આજે આ બોલવાનો સમય આવ્યો છે. જે દેશના વડાપ્રધાન રાત્રે 8 વાગે ચલણ બદલી શકે, 100 500 રૂપિયા 1000 રૂપિયાને બંધ કરી શકે, રાત્રે 8 વાગે વિચાર કરે અને રાત્રે 12 વાગ્યા પછી બંધ. કાશ્મીરને 70 વર્ષ સુધી વિશેષ અધિકારો આપ્યા, એ 2 કલાકમાં બદલાઈ ગયા. વિશ્વની કોઈ સત્તાએ આ વિચારધારાને કે સંકલ્પને કે આ નિર્ણયને ચેલેન્જ ન કરી. એવા શક્તિશાળી વ્યક્તિ જ્યારે દેશને મળ્યા છે, તો હું ઈચ્છું કે આપના એક નિવેદનથી રાત્રે 12 વાગે મોદીજી ઉઠે અને ડિક્લેર કરે આવતીકાલથી ભારત દેશમાં કોઈ યુરિયા કેમિકલ ખેતી નહીં થાય, અને આખા દેશને અને દુનિયાને યોગનો સંદેશ આપનાર આપણા મોદીજી. યોગ એટલે શું? મારી જાતને સમજવાની પેઢી દિશા, મને અને વિશ્વને પરમ ચેતના સાથે જોડવાનું, અને એના આધારે વિશ્વ વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે આખું વિશ્વ એક છે. આ યોગની ફક્ત એક જ દિવસ વર્ષમાં ના આવે, પણ આ જીવન દરેક દિવસ એ યોગ દિન બને. એવી શક્તિ આપણા મોદીજીમાં છે. તો આપણે એ ઈચ્છીએ, એવો એક ઠરાવ કંઈ મોકલીએ આપણે સૌ કે મોદીજી એમ ઈચ્છીએ છીએ કે તમે આખા દેશને જૈવિક કરી નાખો, અને એક દિવસ સંકલ્પમાં કરીને બોલી દો આવતીકાલથી બંધ. હું બીજી ખાતી આપું, હું બીજી ખાતી આપું. અને એનું સાયન્ટિફિક રીઝન આપણી સાથે બેસીને મારે ચર્ચા કરવી છે. 5 વર્ષની અંદર 5 વર્ષ સાયન્ટિફિકલી મારે ડાટા છે, પુસ્તક છે, અને આપણા દેશની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ICAR ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચ સેન્ટરે અમારી માટીને માન્યતા આપી છે. ઓર્ગેનિક કાર્બન 5 મહિનામાં 3% ઇરરિસ્પેક્ટિવ ઓફ ક્વોલિટી ઓફ લેન્ડ. એટલે ઓર્ગેનિક કાર્બન 0.2 હોય, 0.3 હોય એવી માટી પણ 5 મહિનામાં 3% 1.2 નહીં, 3% મિનિમમ, જે ધીમે ધીમે દર વર્ષે 4 5 6 7 8 છે. એટલે ખેતી એવી કરવાની આપણે હવે જેમાં દર વર્ષે જૈવિક કાર્બન વધતો જાય. એક વાત, દર વર્ષે પોષક તત્વો જમીનમાંથી સહજ ઉપલબ્ધ થાય એવી ખેતી, અને પોષક તત્વો વધતા જાય, ઉત્પાદન પણ વધતું જાય. પણ આપ સૌ જાણીએ છીએ કે એની એક મર્યાદા આવશે, એક મર્યાદા. કારણ કે પોઈન્ટ આખા દુનિયાની અંદર આપણા દેશની વાત કરીએ તો પર સ્ક્વેર ફૂટ 2 to 3 ગ્રામ ડ્રાય વેટ બને, એથી વિશેષ નહીં. તો એ જે ડ્રાય વેટની જે મર્યાદા છે એ સ્વીકાર કરીને ઉત્પાદન એક દિવસે સ્ટેબલ થશે, ચોક્કસ લિમિટ ઓફ ગ્રોથ. પણ દર વર્ષે એ પાકોમાં પોષક તત્વોનો વધારો થતો જશે દર વર્ષે. એટલે આપણને કેલ્શિયમ, પ્રોટીન, મેગ્નેશિયમ, આયર્ન, વિટામિન A, વિટામિન C, એ જે આપણને જોઈએ, વિટામિન B12 એ પણ આપણા પાકોમાંથી નિર્માણ થાય એવી આજે અમારા ખેતરની અંદરની પરિણામ મળ્યા છે.